94.3 माय एफएम, जीना हो तो जियो दिल से। जिंदगी एक्सप्रेस में 94.3 माय एफएम पर हूँ छु आरती। आज नी वार्ता छे डॉक्टर बलमा। घड़ियाळ आटली बधी धीमे केम चाले छे? मधुश्रीने सवाल थई रह्यो छे कि पछी बंद पड़ी गई छे। मधुश्रीए आँख खेंचीने सामेनी दीवालनी घड़ियाळ सामे जोयुं। घड़ियाळ तो चालती हती। सहज वेम जेवुं लागत तो पोताना डॉक्टर पति पासे ज आँख चेक करावानो वारो आवत। डॉक्टर सुशांत गंभीर चेहरो करीने आँख तपासत ने पछी ठावकू मौ करीने कहेत, मैडम आम तो आँखो बराबर छे, बस खाली प्रेमनो रंग चढ़्यो छे आँखों ऊपर। ने मधुश्री शर्माईने सुशांतनी छातीमां मौ लपावी देत। પોતાની જ કલ્પનાઓ પર મધુશ્રી હસી પડી, પણ સમય પસાર નહોતો થતો એ તો નક્કી હતું। કોઈ દિવસ બે કલાક આટલા લાંબા નહોતા લાગ્યા। પાંચ વાગે મધુશ્રીના હાથમાં કાગળ આવી ગયેલો ને અત્યારે 7:10 થયેલી। 2 કલાક ને 10 મિનિટ! જોકે મધુશ્રીએ 2 જ કલાકમાં ઘરની સિકલ બદલી નાખેલી એ વાત નક્કી। 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં હું છું આરતી અને આજે સંભળાવી રહી છું વાર્તા ડોક્ટર બલમા। 7:30 થયા, ડોક્ટર સુશાંતની કારનો અવાજ સંભળાયો। મધુશ્રી છુપાઈને જોઈ રહી સુશાંતને। કારમાંથી ઉતરીને વરંડા પર સુશાંત અટક્યો। ઘરના બારણા સુધી જતી નાની નાની પગલીઓ દોરેલી હતી। બારણાનું લેચ ફેરવતા જ ખુલી ગયું। સામેની જ દિવાલ પર રંગબેરંગી રિબન્સને ફુગ્ગા ચોંટાડેલા હતા। આછો પ્રકાશ હતો, ધીમા અવાજે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર ને જેક એન્ડ જીલ ને એવું બધું વાગતું હતું। એક સોફામાં મોટું યલો ટેડીબેર હતું, એના હાથમાં કાર્ડ જેવું કંઈ હતું। ડોક્ટર સુશાંતે જઈને ટેડીબેરના હાથનું કાર્ડ લીધું ને ખોલ્યું તો અંદર લખ્યું હતું, હાય ડેડ। સુશાંતના મોં પર ન સમજાયાના ભાવ તરી આવ્યા। એણે નજર ફેરવી, પાછળ બેડરૂમના બારણા પાસે લપાતી શર્માતી મધુશ્રી ઊભી હતી। એની આંખોમાં તોફાન હતું ને પ્રેમ પણ, ઉત્સાહ હતો ને ચિંતા પણ। સુશાંતે રૂમમાં આજુબાજુ જોયું, હાથમાંનું કાર્ડ જોયું, ફરી મધુશ્રી સામે જોયું। એના ચહેરા પર પણ સ્મિત તરી આવ્યું। અર્થ સાફ હતો, મધુ માં બનવાની હતી। જિંદગી એક્સપ્રેસમાં 94.3 માય એફએમ પર હું છું આરતી ને વાત કહી રહી છું ડૉક્ટર સુશાંત ને મધુશ્રીની, ડૉક્ટર બલમા। ડૉક્ટર સુશાંતને મધુશ્રી માં બનવાનો આનંદ જેટલો હતો એટલી જ ચિંતા, ક્યાંક ગાડી તો નહીં થઈ જાય ને, એનો પણ હતો। આવડી મોટી થઈ પણ નાના બાળક જેવી છે, પરીકથાઓમાં રહેતી કુંવરીઓ જેવી। પિંક કલર બહુ ગમે, સસલા હરણા બહુ ગમે, કામવાળીના દુઃખે બોર બોર જેટલા આંસુ પાડે, ખુશ થાય તો તાળીઓ પાડીને ખડખડાટ હશે। પહેલા વરસાદમાં છત પર નાહવા જાય આવી મધુશ્રી। સુશાંતને પહેલા ઘણી વાર થતું કે આવી બાળક જેવી જ હશે કે પછી દેખાવ કરતી હશે, પણ પછી ખબર પડી કે મધુશ્રી બાળક બુદ્ધિ નથી, બાળ સહજ છે। એની નિર્દોષતા, એની ઉત્સુકતા, એનું રમતિયાળપણું બધું જ નાના બાળક જેવું નિર્દોષને પ્રિય છે। આવી મધુશ્રી માં બનશે? ચિંતા તો થાય ને કોઈ પણ પતિને। 24 વર્ષની થઈ તો એને તો આકાશના તારા તોડી લાવે, ચાંદ મુઠ્ઠીમાં લઈ આવે, ખોબામાં મોગરાના ફૂલ ભરી લાવે, ચાંદની રાતે છત પર જોડે જોડ બેસે, હાથમાં હાથ લઈને ચાલવા જાય, એવો રોમેન્ટિક પતિ જ જોઈએ એવી જીત। વર આવે ત્યારે તૈયાર થઈને બારણામાં રાહ જોઈને ઉભા રહેવું, એનું પ્રિય કામ। ડોક્ટર બલમા વાર્તા હું આરતી કરી છું 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં। બીકોમ થઈ ત્યારથી જ ઘરવાળાઓએ મધુશ્રીના લગ્ન નક્કી કરી નાખેલા ડોક્ટર સુશાંત સાથે। પહેલા તો ડોક્ટર શબ્દ સાંભળીને ના જ પાડી દીધેલી, પણ તો લેખક, કવિ, ચિત્રકાર કે શિલ્પકારને એવું માનતી મધુશ્રી ક્યાંથી સ્વીકારે ડોક્ટરને? આંખનો ડોક્ટર છે, આખો દિવસ બહાર નહીં રહે, એવું બધાએ માંડ માંડ સમજાવેલી ને મધુશ્રી માની ગયેલી। એ વખતે મધુશ્રીને ખબર હોત કે કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ કરવા કે ચક્ષુદાન માટે સુશાંતને અડધી રાતે દોડવું પડે છે તો હા પાડત કે કેમી શંકા છે। નાની મોટી ફરિયાદો સાથે મધુશ્રી ગોઠવાઈ ગયેલી ડોક્ટર સુશાંત સાથે।
દિલ ફાડીને પ્રેમ કરતી એના ડોક્ટર બલમાને, ને સુશાંતને વાલ આવી જતો એની અખેલી પત્ની પર, ને ઓ ગોડ, એની આ બાળક જેવી પત્ની પાછી બાળકને જન્મ આપવાની હતી. સુશાંતે સંપૂર્ણ દેખભાળ પોતાના હાથમાં જ લઈ લીધી. મધુશ્રીએ શું ખાવું, શું ન ખાવું, કેમ બેસવું, કેમ ઉઠવું, કેવા કપડાં પહેરવા, શું વાંચવું, શું સાંભળવું, કઈ પ્રવૃત્તિ કરવી, ક્યારે દવા લેવી, ક્યારે જાગવું, ક્યારે સૂવું, અગણિત પ્રશ્નોથી ઘેરાયેલા રહેતા બંને જણ આખો દિવસ. મધુશ્રીનું ચાલત તો સુશાંતે પણ પ્રેગ્નન્ટ થવું જોઈએ એવી જીદ કરત. શું થાય, મધુશ્રી છે ભાઈ, કંઈ પણ જીદ કરી શકે, હા કંઈ પણ. 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં હું છું આરતી, અને આજે કહી રહી છું મધુશ્રીને સુશાંતની વાત ડોક્ટર બલમાં. આમ તો રેશનલી વિચારીને, ઘણીવાર આર્ગ્યુ કરવાનું જતું કરીને, તો કોઈ વાર મધુશ્રીની પ્રેગ્નન્સીનો વિચાર કરીને સુશાંત ઘણું બધું ચલાવી લેતો. ડિલિવરીનો સમય નજીક આવતો જતો હતો, બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ મધુશ્રીની આ જીત સામે તો સુશાંત પહેલાં તો માનવા જ તૈયાર નહોતો થતો. પણ મધુશ્રીની આંખો રડી રડીને સૂજી ગઈ. પછી સુશાંતે કમરને પણ ઝૂકવું પડ્યું, જોકે એ પહેલાં પોતે સમજાવવાનો પ્રયત્ન કરી જોયેલો. મધુ, એવું કેવી રીતે થાય, જો પછી મારા પેશન્ટ્સનું શું થાય? પણ મધુશ્રીની આંખો પાછી વહેવા માંડતી. ઓ ગોડ, જો આમ વારંવાર રડ નહીં મધુ, સારું બસ કંઈ નહીં બોલું. મધુએ રડવાનું અટકાવીને સામે જોયું પ્રશ્નાર્થ ચહેરે. ઓકે બાબા, તું કહીશ એમ કરીશ, પણ મહિનાનો સમય જરા વધારે પડતો નથી, વિચારી જો. મધુના મોં પરના ભાવ પાછા થોડા બદલાતા જોયા ને તરત સુશાંતે હથિયાર હેઠા નાખી દીધા. ઓકે બાબા, તું કહીશ એમ, તું કહીશ ત્યારે, તું કહીશ એ રીતે. હવે હસતો ખરી કે એ પછી તે નક્કી કરેલા સમયે કરવાનું છે? મધુશ્રી હસી પડી, પણ ડોક્ટર સુશાંતનું હાસ્ય વિલાઈ ગયું. મધુશ્રીની જીત પ્રમાણે છેલ્લો મહિનો પૂરેપૂરા 24 કલાક 24/7 સુશાંતે મધુશ્રીની પાસે જ રહેવાનું. બસ 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં હું આરતી કહી રહી છું વાર્તા ડોક્ટર બલમાં. જરા વધારે પડતું નહોતું આ. મધુશ્રી પોતાની ડિલિવરી વખતે પતિ હાજર રહે એવો આગ્રહ રાખે તો સમજી શકાય, પણ આખે આખો છેલ્લો મહિનો? પણ એવી જ તો છે મધુશ્રી. ડોક્ટર સુશાંત પાસે જીદ કહો તો જીદ, લાડ કહો તો લાડ, ને શરત કહો તો શરત આ જ છે. ઘરથી 5 મિનિટના અંતરે ક્લિનિક છે તોય ત્યાં નહીં જવાનું, અડધો કલાકે નહીં ને 10 મિનિટે નહીં. મને ઘરમાં જ લેબર પેઇન ઉપડીને ડિલિવરી થઈ જાય તો? અરે એવું કઈ રીતે થાય, સુશાંત સમજાવવાનો પ્રયત્ન કરે તો મધુશ્રી પાસે વાહિયાત જવાબ હોય. તમે ગાયનેકોલોજીસ્ટ છો, તમે આંખના ડોક્ટર છો, તમને ખબર કેવી રીતે પડે? લો બોલો, સુશાંત શું સમજાવે એને, માને સિવાય છૂટકો જ નહોતો એની પાસે. સુશાંતે પોતાના આઈ ક્લિનિકમાં પોતાના આસિસ્ટન્ટ યશને વર્કલોડ સોંપવા માંડ્યો. એને આખી વાત સમજાવી ને કંઈ પણ મૂંઝવણ હોય તો ફોન કરવાનું કહ્યું. હું મહિનો ક્લિનિક પર નહીં આવું. યશના ચહેરા પર સ્મિત આવી ગયું. સુશાંત બગડ્યો, યશ તું પરણેલો છું? યશે જવાબ આપ્યો, હે ના, નો સર. ઠીક છે, પરણતો એ નહીં. આટલું કહીને સુશાંત ઘેર ચાલ્યો આવ્યો સડસડાટ. એને એમ કેમ લાગ્યું કે એની પાછળ યશ, સાથે ટેકનિશિયન્સ, વોર્ડ બોય અને સિસ્ટર્સ બધાએ હસતા હતા? કોને ખબર. જિંદગી એક્સપ્રેસમાં 94.3 માય એફએમ પર હું આરતી આજે કહી રહી છું વાર્તા ડોક્ટર બલમાં. છેલ્લો મહિનો મધુશ્રીની પ્રેગ્નન્સીનો ચાલી રહ્યો હતો, ને એના કહ્યા મુજબ જ ડોક્ટર સુશાંત પોતાની આઈ ક્લિનિકનું બધે બધું કામ છોડીને ઘરમાં બેઠો હતો. ઇમરજન્સી આવતી, પેશન્ટ્સ પાછા જતા, ઘણા બધા દર્દીઓ યશ પાસે ટ્રીટમેન્ટ ન કરાવતા, ઓપરેશન્સ કેન્સલ થતા, ને સૌથી ખરાબ તો દર્દીઓનો વિશ્વાસ તૂટતો. પણ મધુશ્રીને આ વાત સમજાવાતી નહોતી. સમય નજીક આવતો જતો હતો, એક અઠવાડિયું બાકી હતું બસ. શનિવારની રાત હતી, પણ લગભગ રાતના 11-1 વાગ્યા હશે, અને મધુશ્રીને ધીમો ધીમો દુખાવો શરૂ થયો. ડોક્ટર સુશાંતને ખ્યાલ આવી ગયો, બેગ તો તૈયાર જ હતી ક્યારની,
જરૂરી બે ત્રણ ફોન કોલ કરી દીધા અને નીકળી પડ્યા હોસ્પિટલ તરફ. નવાઈની વાત એ હતી કે મધુશ્રીના ગાયનેક ડૉક્ટર ગૌરવનો ફોન લાગતો જ નહોતો. રાત હશે એટલે કદાચ ફોન સ્વિચ ઓફ હશે એમ માની સુશાંતે. થોડી જ વારમાં તો બંને મેટર્નિટી હોમ પહોંચી ગયા. ડૉક્ટર ગૌરવનો સંપર્ક હજુ નહોતો થતો. મેટ્રાને જણાવ્યું ત્યારે મધુશ્રીને સુશાંતના પગ નીચેથી જમીન સરકી ગઈ. ડૉક્ટર ગૌરવ આબુ ગયા છે, રવિવાર સાંજ સુધીમાં આવી જશે. મધુશ્રી પેનિક થઈ ગઈ. હવે ને વધુ પેનિક તો ત્યારે થઈ જ્યારે એને એવી ખબર પડી કે ડૉક્ટર એમની મેરેજ એનિવર્સરીના સેલિબ્રેશન માટે ગયા છે, કામ માટે નહીં. જિંદગી એક્સપ્રેસમાં 94.3 FM પર હું આરતી આજે કહી રહી છું વાર્તા ડૉક્ટર બલમા. મધુશ્રીને તો ડૉક્ટર ગૌરવ સિવાય કોઈ પર ભરોસો જ નહોતો, એટલે ડિલિવરી માટે બીજા ડૉક્ટર પાસે જવાનો સવાલ જ નહોતો. સુશાંતે ડૉક્ટર ગૌરવના ઇમરજન્સી નંબર પર હોસ્પિટલથી વાત કરી. ગૌરવે સુશાંતને બીંગ ડૉક્ટર થોડી સૂચનાઓ આપી, ફોન મૂકી દીધો. મધુશ્રીની ડિલિવરી થશે ત્યાં સુધીમાં પહોંચી જ જશે એવી ખાતરી પણ આપી. પણ ડૉક્ટર ગૌરવે કહેલું વાક્ય ચોંટી ગયું સુશાંતને. ડૉક્ટર સુશાંત, એનિવર્સરી ઘણી આવશે પણ પેશન્ટનો વિશ્વાસ પાછો નહીં આવે, ને મારા માટે મારું પેશન્ટ વધુ અગત્યનું છે. હું કલાકમાં જ નીકળી જઈશ, ડોન્ટ વરી. સુશાંત મધુશ્રી પાસે ગયો, બધી વાત કરી એની સાથે, એના હાથમાં હાથ લીધો અને સથિયારો આપ્યો. સુશાંતના મમ્મી પણ આવી ગયેલા ત્યાં સુધી. તો એવામાં સુશાંતનો મોબાઈલ રણક્યો. સુશાંતના આસિસ્ટન્ટ યશનો ફોન હતો. સિવિલ હોસ્પિટલમાં કોઈ બ્રેઇન ડેડ દર્દી છે, જો એના સગાવાલાને સમજાવી શકાય તો આંખોનું દાન થઈ શકે એવું કહેવા. સુશાંતે બે ક્ષણ વિચાર્યું, ઊંડો શ્વાસ લીધો, મધુશ્રીનો હાથ હાથમાં લીધો અને પૂછ્યું, હું સિવિલ હોસ્પિટલ જઉં મધુ? જો તું હા પાડીશ તો એક 9 વર્ષનો બાળક જોતો થશે આ દુનિયાને. સાચું કહું મધુ, અત્યાર સુધી મને છેલ્લા મહિનાથી શું પીડતું હતું એ ખ્યાલ નહોતો આવતો, પણ ડૉક્ટર ગૌરવની વાતથી હું જાણી ગયો કે એ શું હતું, મારો અંતરાત્મા. અમે ડૉક્ટરો જ્યારે પ્રતિજ્ઞા લઈએ છીએ, હિપોક્રેટિક ઓથ, ત્યારે તો એવું કહીએ છીએ કે સગાવાલાને કુટુંબીજનો જેમ જ અમે પેશન્ટને ગણીશું, અમે સેવા કરીશું. પણ પછી એને જ ભૂલી જઈએ છીએ. કોઈ પત્નીની પ્રેગ્નન્સી, કોઈ લગ્નની એનિવર્સરી, કોઈ પિકનિક, કોઈ ક્લબની મેમ્બરશીપ, બસ એમાં જાતને ઓગાળી નાખીએ છીએ. પણ હવે નહીં મધુ. જો મમ્મી તારી પાસે છે, આસિસ્ટન્ટ ડૉક્ટર્સ છે, ડૉક્ટર ગૌરવ પણ આવી જશે, હું પણ જઈને પાછો આવી જઈશ. બસ અત્યારે મને જવા દે. હસતા મોંએ, પ્લીઝ મધુ, મારે પણ મારા દર્દીના વિશ્વાસને નથી તોડવો. મધુશ્રીએ આંસુ ભીની આંખે હા પાડી ને એના ડૉક્ટર બલમાના હાથને ચૂમી લીધો. આ હતી આજની વાર્તા ડૉક્ટર બલમા. જિંદગી એક્સપ્રેસના ફેસબુક પેજ પર મને લખજો તમને વાર્તાઓ કેવી લાગે છે. વાર્તા વિશે તમે મારી સાથે ડિસ્કશન કરી શકો, ચર્ચા કરી શકો. તમારી તમામ કમેન્ટ્સ હું વાંચું છું અને જવાબ પણ આપું છું. કીપ લિસનિંગ એન્ડ કીપ રાઇટિંગ. 94.3 FM પર જિંદગી એક્સપ્રેસમાં તમે છો આરતી સાથે. સ્ટે ટ્યુન્ડ. નાડી 4.3 FM. જીના હો તો જીઓ દિલ સે.